સુરતના કતાર ગામ ખાતે ગણપતિ મહોત્સવ દરમિયાન યુથ સોશિયલ ગ્રુપ અને દરદાર ગ્રુપ ફોટોગ્રાફી દ્વારા ગણેશોત્સવમાં યુવક મંડળ અને પ્રોત્સાહન આપવા માટે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. હાલમાં જ રીતે ગણપતિ મહોત્સવ ધામધૂમપૂર્વક ચાલી રહ્યો છે. ગણપતિ યુવક મંડળને પ્રોત્સાહન આપવાને તેઓને માટીની તથા ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અને રચનાત્મક કાર્યક્રમો કરતા રહે તે માટે કતાર ગામમાં યોજના કોઓર્ડિનેટર ઉપેશ પડવાના અને ધ કાર્ડરૂમ ફોટોગ્રાફીના જયેશ પેજુડા દ્વારા યુવક મંડળને પ્રોત્સાહન કરવા પ્રમાણપત્ર અપાયા હતા. સાથે સુરતમાં અનુસૂચિત જાતિનો ફોટોગ્રાફરને 1, 2 અને 3 નંબર ફોટોગ્રાફીમાં બેસ્ટ પરફોર્મન્સ લાવ્યા હતા. તેઓને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. મારું નામ છે જયેશ વિજોડા અને ફોટોગ્રાફીમાં હું ઇન્ટરનેશનલ લેવલ પર ગોલ્ડ મેડલિસ્ટ છું 2 વખત. એમ તો મેં ફોટોગ્રાફ 2006માં પાડ્યો હતો, જે આપણા સુરતની રીલ હતી. એ રીલમાં 2006માં ફોટા પાડ્યા પછી હું પાર્ટિસિપેટ થયો 2012માં મને પહેલીવાર પ્રાઇઝ મળ્યું, ફર્સ્ટ કોમ્પિટિશન, અને ફર્સ્ટ ટાઈમમાં જો ગોલ્ડ મેડલિસ્ટ થયો. ત્યાર પછીની સફર મારી થોડી અઘરી થઈ ગઈ હતી, કેમ કે દરેક ફોટોગ્રાફને મારે સમજવા અને પછી મારે પાર્ટિસિપેટ થવું અને એમાં પછી ફરીથી હું વિન થાઉં કે આગળ જઈને, એ જરૂર મારા માટે અઘરું હતું. કેમ કે ફોટોગ્રાફ તો પાડી દીધા પણ એને સમજણ જે હતી ને એ મને નથી, અને એ ધીરે ધીરે મને સમજણ આવી. કેમ કે પહેલાં ઘણા લોકો એવું કીધું કે એના લકથી હશે, અને હું પછી મારી જાત પર આગળ વધવા માંગતો હતો. જે હું સેકન્ડ ટાઈમ પછી ગોલ્ડ મેડલ મળ્યો એ મારી જાતે મહેનત કરીને મળ્યો હતો. અને હમણાં રિસન્ટ જ યુકેની એક હેરિટેજ ફોટોગ્રાફીની કોમ્પિટિશન હતી, એમાં મેં 4 ફોટોગ્રાફ મોકલ્યા હતા અને 4 ફોટોગ્રાફમાં હું નોમિની થયો હતો. મારું નામ ઉમેશ વઢવાણા છે. અમે યુથ આઇડલ સોશિયલ ગ્રુપ અને ધ ડાર્ક રૂમ ફોટોગ્રાફી બંને મળીને, સંયુક્ત મળીને આજે જે 21/9/2018ના દિવસે કાર્યક્રમ રાખેલો છે, આ કાર્યક્રમમાં કતારગામ વિસ્તારના જેટલા બી ગણેશ મંડળોએ ગણપતિ ભગવાનની મૂર્તિની સ્થાપના કરી છે, 10 દિવસ વિવિધ રચનાત્મક કાર્યક્રમો કરે એ માટેની પ્રોત્સાહન સ્પર્ધા રાખેલી છે, જેમાં માટીની મૂર્તિ માટે, સ્વચ્છતા માટે અને ડેકોરેશન માટે અમે અહીંયાથી એ લોકોને પ્રોત્સાહન ટ્રોફી ઇનામ વિતરણ કરીશું, જેના થકી કતારગામમાં વધુમાં વધુ માટીની મૂર્તિ અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના થાય એ અમારો ઉદ્દેશ્ય છે. યુથ આઇડલ સોશિયલ ગ્રુપ દ્વારા આવી જ રીતે અનેક કાર્યક્રમો થતા રહ્યા છે, અને એમાં અમારા જે અહીંયાના કોર્પોરેટર છે, સ્થાયી કોર્પોરેટર છે શ્રી અનિલભાઈ ભોજ, જેઓ સ્થાયી કાયદાકીય સમિતિના ચેરમેન છે, વાઇસ ચેરમેન, એમનો ખૂબ જ સહયોગ છે અમારી સાથે. આજે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે એમ, અને યુથ આઇડલ સોશિયલ ગ્રુપ અને અમારું ડાર્ક રૂમ ફોટોગ્રાફી, જે અમે અનુસૂચિત જાતિના જેટલા ફોટોગ્રાફરો છે એ મળીને આખું ગ્રુપ અમે બનાવ્યું છે. અમારી શરૂઆત હજુ 2 મહિનાથી જ થઈ, પણ અનિલભાઈના સાથના સહકારને લીધે અમારું ગ્રુપ ખૂબ જ આગળ વધી ગયું છે. અમે બંનેએ નક્કી કરી અને ગણપતિ થીમ પર અમે લોકોએ 2 અલગ અલગ સ્પર્ધાઓ યોજી હતી. એક તો ફોટોગ્રાફરમાંથી જે સારા ફોટોગ્રાફર્સ લાવીશે એને અમે આજે પ્રોત્સાહિત કરીશું, સન્માન કરીશું, અને જે કોઈ પણ મંડપે સારું ડેકોરેશન કર્યું છે, ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂક્યા છે, પર્યાવરણને અનુરૂપ જે કંઈ પણ કર્યું છે એમને, એ બધી થીમને ધ્યાનમાં લઈને એમનું પણ આજે અહીં સન્માન કરવાના છે. એટલે કોર્પોરેશન જે રીતે કહ્યું છે કે ભાઈ પ્રદૂષિત નદી નહીં થવી જોઈએ, અને આ બધી થીમને ધ્યાનમાં રાખીને અમે બંને પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અરવિંદ રાઠોડ સાથે NS ગુજરાત ન્યૂઝ સુરત.